Good morning, students. Welcome to the subject of elective business management, and we are dealing with the pure subject of production management. As we have seen in the introductory session yesterday, that the syllabus has been divided into 4 units, right? Right now we are dealing with the first unit, that is operations management and product design. Alright, so production management એ તમારો સબ્જેક્ટ છે અને એની અંદર યુનિટ છે એ 4 યુનિટમાં આખું સિલેબસ ડિવાઈડ થયેલું છે. યુનિટ નંબર 1ની અંદર ઓપરેશન મેનેજમેન્ટ અને પ્રોડક્ટ ડિઝાઇન એના રિલેટેડ આપણે વાત કરવાના છીએ. એઝ આઈ ટોલ્ડ યુ ઇન ધ પ્રીવિયસ સેશન ઓલ્સો દેટ ધીઝ યુનિટ આઈ હેવ ડિવાઇડેડ ઇન્ટુ 3 પાર્ટ્સ સો એઝ ટુ make the content understandable to you. We have divided the whole unit into 3 parts, as you can see it here. Number 1, introduction to production management. Number 2, it is operations management, and number 3 is product design. This is how we are going to proceed. Yesterday what I did was I explained it to you a bit part of the production management. Production management એટલે શું? તો કે કોઈ પણ ફર્મ, કોઈ પણ યુનિટ, કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરતી હોય તો ઉત્પાદન રિલેટેડ, પ્રોડક્શન રિલેટેડ જેટલાય એરિયાઝ છે દે આર કવર્ડ અંડર ધ પ્રોડક્શન, રાઈટ. ઓપરેશન્સ મેનેજમેન્ટ છે એ એવો એરિયા છે અથવા તો એ એવી ટર્મ છે જેને હવે અત્યારના સંજોગોમાં અત્યારે પ્રેઝન્ટ સિનારીઓની અંદર ઓપરેશન્સ મેનેજમેન્ટને વાઇડ ટર્મ તરીકે ઉપયોગ કરવામાં આવે છે, જેની અંદર પ્રોડક્શન ઓફ ધ ટેન્જિબલ આઇટમ્સ પણ છે અને ઓપરેશન્સ મેનેજમેન્ટની અંદર ઓપરેટિંગ ઓફ ધ સર્વિસીસ પણ છે, એટલે સર્વિસીસનો પણ સમાવેશ કરી લેવામાં આવ્યો છે અને દેટ ઇઝ વાય ઓપરેશન મેનેજમેન્ટ બીકમ્સ અ બિગર ટર્મ. ઓકે, સો વોટ વી હેવ ડન yesterday was કે કોઈ પણ વસ્તુ બનાવવા માટે લગભગ એના ઇનપુટ્સ જોઈએ. ઇનપુટ્સ એટલે it may be 4 M's. So 4 M's includes what? Maybe manpower, machines, material, money, બરાબર. તો એ વસ્તુનો ઉપયોગ કરી અને પછી એને કાંઈક પ્રોસેસમાં મૂકવામાં આવે, એને કાંઈક ઉત્પાદન પ્રક્રિયામાં મૂકવામાં આવે અને એટ ધ એન્ડ વોટ યુ ગેટ ઇઝ આઉટપુટ ઇન ધ ફોર્મ ઓફ ગુડ્સ પ્લસ ધ સર્વિસીસ. હવે જ્યારે સર્વિસીસ એટલે જે ઇનટેન્જિબલ છે, આપણે જોઈ નથી શકતા, અડી નથી શકતા, છતાં પણ આપણે એનો ઉપયોગ કરીએ છીએ, એને જનરલી સર્વિસીસ કહેવાય, રાઈટ. તો ઓપરેશન્સ મેનેજમેન્ટ અને પ્રોડક્શન્સ મેનેજમેન્ટને આપણે અહીંયા જુદી જુદી રીતે સમજીએ છીએ ખરા કન્સેપ્ટ માટે, પણ નાઉ ઇટ ઇઝ યુઝડ એઝ ધી ઓપરેશન્સ મેનેજમેન્ટ વિચ ઇન્ક્લુડ્સ ધ પ્રોડક્શન ઓફ ધી ટેન્જિબલ આઇટમ્સ એઝ વેલ એઝ ધી સર્વિસીસ વિચ આર કન્સિડર્ડ ટુ બી ઇન્ટેન્જિબલ, રાઇટ. સો હિયર ઇન ધ લાસ્ટ સેશન વી સ્ટાર્ટેડ વિથ ધ પ્રોડક્શન મેનેજમેન્ટ એઝ પાર્ટ 1નું પ્રોડક્શન મેનેજમેન્ટ આપણે ચાલુ કર્યું હતું, રાઇટ. અને પ્રોડક્શન મેનેજમેન્ટને આપણે કેવી રીતે સમજશું? તો કે મેનેજમેન્ટ મીન્સ થિંગ્સ ડન થ્રુ અધર્સ, અથવા તો જેટલા મિનિમમ રિસોર્સિસ છે એનાથી આપણે મેક્સિમમ આઉટપુટ લેવા માટે જ્યારે બધી વસ્તુને મેનેજ કરીએ છીએ, બધા રિસોર્સિસને મેનેજ કરીએ તો એને મેનેજમેન્ટ કહેવાય, રાઈટ. તો પ્રોડક્શન રિલેટેડ, ઉત્પાદન રિલેટેડ જેટલાય એસ્પેક્ટ્સ છે એને તમે મેનેજ કરો છો, એમાંથી બેસ્ટ મેળવવાની ટ્રાય કરો છો તો એને પ્રોડક્શન મેનેજમેન્ટ કહેવાય. સો વોટ ઇઝ પ્રોડક્શન મેનેજમેન્ટ? દેન વી કેન સે દેટ ઇટ ઇઝ અ process of planning and regulating what? It regulating all those activities or operations of that part of an enterprise which is responsible for the actual transformation of materials into finished products. એટલે એવા એરિયાનું પ્લાનિંગ અને કંટ્રોલિંગ અથવા રેગ્યુલેશન છે જે એરિયાની અંદર એક ઓર્ગેનાઇઝેશનની અંદર આ પાર્ટની અંદર આ એરિયાની અંદર શું થાય છે તો કે એકચ્યુઅલી રો મટીરિયલ્સ છે એ ટ્રાન્સફર થાય છે ગુડ્સની અંદર. કેવી રીતે ટ્રાન્સફર થાય? તો કે જુદા જુદા પ્રોસેસમાંથી પસાર થઈને એ એક કમ્પ્લીટ ગુડ્સની જેમ ટ્રાન્સફર થતું હોય, ગુડ્સમાં ટ્રાન્સફર થતું હોય, એ બધા જ ઓપરેશન્સને આપણે પ્રોડક્શન મેનેજમેન્ટ કહી શકાય, રાઈટ. સો પ્રોડક્શન મેનેજમેન્ટ ઓલ્સો ડીલ્સ, એક બીજી ES બુફાની જે ડેફિનેશન છે, અકોર્ડિંગ ટુ ઇટ પ્રોડક્શન મેનેજમેન્ટ ઓલ્સો ડીલ્સ વિથ ધ ડિસિઝન મેકિંગ રિલેટેડ ટુ પ્રોડક્શન પ્રોસેસીસ સો દેટ ધ રિઝલ્ટિંગ ગુડ્સ ઓર સર્વિસીસ ઇઝ પ્રોડ્યુસ્ડ અકોર્ડિંગ ટુ ધ સ્પેસિફિકેશન્સ ઇન ધ અમાઉન્ટ એન્ડ બાય ધ સ્કેડ્યુલ ડિમાન્ડેડ એન્ડ એટ અ મિનિમમ કોસ્ટ. દેટ મીન્સ પ્રોડક્શન મેનેજમેન્ટ એવો ડિસિઝનલ એરિયા છે કે જેની અંદર પ્રોડક્શન પ્રોસેસ જે આપણે કરીએ છીએ રો મટીરિયલને ગુડ્સમાં ફેરવવામાં અથવા તો સર્વિસીસ એની સાથે જોડાયેલી છે, એ એવું ગુડ્સ તૈયાર થાય જે સ્પેસિફાઈડ હોય અને જે સ્કેડ્યુલ ડિમાન્ડમાં એટલે અમુક સમય મર્યાદાની અંદર પૂરું કરવાનું હોય એટ મિનિમમ કોસ્ટ. તો આ ધ્યાન રાખવાની જે એરિયા અથવા જે ડિસિઝનલ એરિયાઝ છે એ બધાને આપણે
say production management no ભાગ ગણાવી શકીએ. So this definition gives few points that it is a decision making managerial function. Production management શું છે તો કે એક decision making function છે. The decisions are made. અહીંયા કઈ પ્રકારના નિર્ણયો લેવામાં આવે છે તો કે પ્રોડક્શન પ્રોસેસીસ રિક્વાયર્ડ ફોર કન્વર્ટિંગ ધ રો મટીરિયલ્સ ઇન્ટુ ફિનિશ્ડ પ્રોડક્ટ્સ, આના માટેના નિર્ણયો લેવામાં આવે છે. ધ ડિસિઝન્સ રિગાર્ડિંગ ટુ વોટ પ્રોડક્શન પ્રોસેસીસ, જેટલા પ્રોડક્શનની પ્રક્રિયાઓ છે એ જેમાંથી રો મટીરિયલમાંથી ફિનિશ ગુડ્સમાં કન્વર્ટ થાય છે, એ જે પ્રક્રિયા છે એને આપણે એનો નિર્ણય, એના રિલેટેડ નિર્ણયો છે એ પ્રોડક્શન મેનેજમેન્ટનો એક ભાગ છે. એન્ડ અગેન ધ પ્રોડક્શન ઓર આઉટપુટ શુડ બી અકોર્ડિંગ ટુ ધ સ્પેસિફિકેશન ઇન ધ સ્પેસિફાઈડ ક્વોન્ટિટીઝ એઝ પર ધ સ્કેડ્યુલ એન્ડ મિનિમમ કોસ્ટ. અને જે પ્રોડક્શન અથવા આઉટપુટ અથવા તો જે ગુડ્સ પ્રોડ્યુસ થાય છે કેવું હોવું જોઈએ? અકોર્ડિંગ ટુ ધ સ્પેસિફિકેશન. સ્પેસિફિકેશન એટલે જે પ્રમાણે એનું ડિઝાઇનિંગ થયું છે, જે પ્રમાણે એની ડિમાન્ડ છે અને જરૂરિયાત છે એ પ્રમાણે એ તૈયાર થાય, એટલી જ ક્વોન્ટિટીમાં તૈયાર થાય અને સ્કેડ્યુલ્ડ ટાઈમ પીરિયડ અને મિનિમમ કોસ્ટમાં એ તૈયાર થઈ અને માર્કેટમાં આવે. એ માટેને બધા જ જે નિર્ણયો છે અથવા તો બધા જ એસ્પેક્ટ્સનું ધ્યાન રાખવાનું છે એ પ્રોડક્શન મેનેજમેન્ટનો એરિયા અથવા પ્રોડક્શન મેનેજમેન્ટનું કામ કહી શકાય. Right? So here we are done with the introduction to production management. Right? If you can see it here, see the 4 inputs have been given. The process is converting or changing into goods, that is output. Right? Or it may be the raw material for any other unit. Right? Now this operations management ની અંદર મેં કીધું કે એમાં ઇનપુટ્સમાં 4 ઇનપુટ્સ તો આવે જ છે, પ્લસ ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઇઝ ઓલ્સો ઇન્ક્લુડેડ, અને આઉટપુટ છે એમાં એ સર્વિસીસ હોય ને એની સાથે જોડાયેલા ગુડ્સ પણ હોઈ શકે. Right? So this is what is said to be the operations management. As discussed just now, that the definition you can see it on the screen right now. It's a set of general principles for production economies, facility design. આ બધી જ વસ્તુને ધ્યાનમાં લઈ અને જ્યારે પ્રોડક્શન માટેની બધી જ તકેદારી રાખવામાં આવે છે તો that is what is known as the production management. Right? મેઇન એરિયાઝ કયા છે તો કે પ્રોડક્શન મેનેજમેન્ટ જ્યાં અપ્લાય થાય તો ધીસ ડેફિનિશન પોઇન્ટ્સ આઉટ ક્લિયરલી ઓન ધ પ્રોડક્શન મેનેજમેન્ટ એન્ડ ધ એરિયાઝ કન્સર્ન ટુ ઇટ. Right? So again there is a definition that has been provided જેની વાત આપણે already કરેલી છે. So production management is what? It's a process of what? Effective planning and regulating. શું રેગ્યુલેટ કરવાનું છે? operations કઈ જગ્યાના ઓપરેશન્સ, કઈ જગ્યાની એક્ટિવિટીઝ તો કે જ્યાં એકચ્યુઅલ ટ્રાન્સફોર્મેશન થાય છે, કોનું? રો મટીરિયલ્સનું ફિનિશ પ્રોડક્ટ્સમાં જે ટ્રાન્સફોર્મેશન થાય છે, કન્વર્ઝન થાય છે, એ એરિયાની બધી જ વિગતનું ધ્યાન રાખવું. દેટ ઇઝ ધ વર્ક ઓફ પ્રોડક્શન મેનેજમેન્ટ. Right? So here we have already completed with the introduction, we have completed with the definitions. Here we are taking up with few of the objectives. These objectives are also available in your text, so once you get the books you can relate it there. Right? Now the objectives of production management. શું કામ પ્રોડક્શન મેનેજમેન્ટ કરવું જોઈએ? તો આને સરળ રીતે સમજવા માટે ઓબ્જેક્ટિવ્સને, એના ધ્યેયને, એના એઇમ્સ, નીડ્સને 2 પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવી છે. એક છે અલ્ટિમેટ ઓબ્જેક્ટિવ્સ અને બીજું છે ઇન્ટરમીડિયેટ ઓબ્જેક્ટિવ્સ. ઓકે, નંબર 1 અલ્ટિમેટ ઓબ્જેક્ટિવ્સ એટલે આ તો કરવાનું જ છે, અને ઇન્ટરમીડિયેટ એટલે દે મે બી અ કાઇન્ડ ઓફ સપોર્ટિંગ એક્ટિવિટીઝ. બરાબર? તો અલ્ટિમેટ ઓબ્જેક્ટિવ્સ કયા પ્રોડક્શન મેનેજમેન્ટમાં? નંબર 1 મેન્યુફેક્ચરિંગ સ્કેડ્યુલ. બરાબર? તો જે પણ પ્રોડક્શન મેનેજમેન્ટ શું કામ કરવું પડે તો કે જો સ્કેડ્યુલિંગ ન હોય, ટાઈમ બાઉન્ડ રીતે તમારે જો કોઈ પણ વસ્તુ તૈયાર કરીને ન મૂકવાની હોય, એક ઓપરેટિંગ સાયકલનો ટાઈમ તમારે ફોલો ન કરવાનો હોય, તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ મેક એની કમિટમેન્ટ્સ ઓર ટુ મીટ ધ ડિમાન્ડ. સો ધીસ ઇઝ એક્સ્ટ્રીમલી નેસેસરી દેટ ટાઈમ સ્કેડ્યુલ શુડ બી ઓબ્ઝર્વડ. એ ટાઈમ સ્કેડ્યુલને બદલવું પડે, તૈયાર કરવું પડે ને એ પ્રમાણે કામ કરવું પડે. જેમ કે આપણે બધી વસ્તુઓ અથવા તો આપણું બધું રૂટીન છે એ ટાઈમ ટેબલ પ્રમાણે કરતા હોય છે, એ જ રીતે મેન્યુફેક્ચરિંગ છે, પ્રોડક્શન છે, ઉત્પાદન છે, પણ એનું પણ એક સ્કેડ્યુલ હોવું જોઈએ અને દેટ શુડ બી મેન્ટેન્ડ. તો એ પ્રાઇમ ઓબ્જેક્ટિવ છે કોઈપણ પ્રોડક્શન મેનેજમેન્ટનો. આ ધ્યેયથી મેન્યુફેક્ચરિંગ સ્કેડ્યુલ સાચવવા માટે પણ પ્રોડક્શન મેનેજમેન્ટનો ઉપયોગ થાય છે, તો પ્રોડક્શન મેનેજમેન્ટ કરવામાં આવે છે. બીજું આવે છે મેન્યુફેક્ચરિંગ કોસ્ટ. મેન્યુફેક્ચરિંગ કોસ્ટ એટલે ઉત્પાદન કરતી વખતે ઘણી બધી ટાઈપના ખર્ચાઓ ઉદ્ભવે છે. વી ઓલ નો દેટ. રાઈટ? મોસ્ટલી એ ખર્ચાઓ કઈ રીતે હોય તો કે એક વેરિયેબલ કોસ્ટ હોય અને એક ફિક્સ્ડ કોસ્ટ હોય.
ત્રીજું છે એ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઓવરહેડ્સ છે, એ બધા જ ઓવરહેડ્સને કવર કરી લેતું હોય એવું છે. તો આ કોસ્ટ, કાંઈ પણ વસ્તુ બનાવો છો તો એ મફતમાં ફ્રી ઓફ કોસ્ટ બનતી નથી. દેર ઇઝ અ કોસ્ટ ઇન્કર્ડ દેર, અને એ જે કોસ્ટ છે એને આપણે વેરિયેબલ કોસ્ટમાં જોઈએ છીએ અથવા ફિક્સ કોસ્ટમાં જોઈએ છીએ. ફિક્સ કોસ્ટ શું છે? એ વન ટાઈમ કોસ્ટ છે, એક વખત તમને એ ખર્ચો લાગી ગયો તો વારે વારે તમને એ ખર્ચો લાગતો નથી, રાઈટ. એ ઓવરહેડ છે પછી બધા ફેક્ટર્સ ઉપર પછી ડિસ્ટ્રીબ્યુટ થતું હોય છે. જ્યારે વેરિયેબલ કોસ્ટ કેવી છે? જે બદલાતી રહેતી હોય. ઇટ કીપ્સ ઓન વેરિએટિંગ અકોર્ડિંગ ટુ ધ પ્રોડક્શન યુનિટ. સપોઝ તમે 100 યુનિટ બનાવતા હો તો તમારી કોસ્ટ એ પ્રમાણે હોય, અને 1000 યુનિટ્સ બનાવતા હો તો તમારી કોસ્ટ એ પ્રમાણે વેરી અથવા ડિફર થતી હોય. તો આ બંને કોસ્ટ છે અથવા તો કોઈ પણ ઓવરહેડ્સ છે એને ઓછામાં ઓછું રિડ્યુસ કેવી રીતે કરવું એ જોવાનું કામ કોનું છે? પ્રોડક્શન મેનેજમેન્ટનું છે. એટલા માટે મેન્યુફેક્ચરિંગ કોસ્ટ છે એ રિડ્યુસ થાય એ એનું સેકન્ડ ઓબ્જેક્ટિવ છે, રાઈટ. સેકન્ડ અલ્ટિમેટ ઓબ્જેક્ટિવ. થર્ડ ઓબ્જેક્ટિવ કમ્સ અપ ઇઝ પ્રોડક્ટ ક્વોલિટી. પ્રોડક્ટ ક્વોલિટી એટલે ઇટ શુડ બી અકોર્ડિંગ ટુ ધ ક્વોલિટી. જે ગુણવત્તા સાથે બનાવવું જોઈએ, જે કોસ્ટ ધ્યાનમાં રાખીને બનાવવું જોઈએ, જે ટાઈમ બાઉન્ડ ધ્યાનમાં રાખીને બનાવવું જોઈએ. આ ત્રણેય વસ્તુનો સમાવેશ કરી અને પછી ક્વોલિટેટિવ ગુડ્સ માર્કેટમાં આવે તો એ વધારે એક્સેપ્ટેબલ થાય, કસ્ટમર્સને એનાથી વધારે સેટિસ્ફેક્શન થાય, અને લાઇકવાઇઝ યુ કેન ક્રિએટ યોર ઓન માર્કેટ. તો આ એનું થર્ડ important objective થઈ જાય છે. So ultimate objectives can be divided into manufacturing schedule, manufacturing cost અને product quality. બરાબર. Now moving on to the intermediate objectives. તો intermediate objectives includes materials. આપણને બધાને ખબર છે. નંબર 1 મટીરિયલ્સ. તો મટીરિયલ્સ, વિધાઉટ રો મટીરિયલ્સ નો પ્રોડક્શન ઇઝ પોસિબલ. સો હાઉ ટુ ગેટ ધ રો મટીરિયલ એટ ધ એફોર્ડેબલ કોસ્ટ, અથવા તો પર યુનિટ મટીરિયલ કોસ્ટ કેવી રીતે રિડ્યુસ કરી શકાય, શું કરીએ તો વર્ક ઇન પ્રોગ્રેસ અને ફિનિશ ગુડ્સ વધારે ક્વોલિટેટિવ બની શકે. તો એ રિલેટેડ વસ્તુઓ છે અથવા એ રિલેટેડ જે ધ્યાન રાખવાનો એરિયા છે, દેટ ઇઝ સેડ ટુ બી મટીરિયલ્સ. સો મટીરિયલ્સ, હાઉ ઇટ ઇઝ ટુ બી મેન્ટેન, વોટ અમાઉન્ટ ઓફ મટીરિયલ ઇઝ ટુ બી અવેલ્ડ, હાવ ઇટ ઇઝ ટુ બી યુઝડ, એની શું કોસ્ટિંગ થશે વગેરે વગેરે બધું જોવાનું કામ છે. દેટ કમ્સ અપ અંડર ધીસ ઓબ્જેક્ટિવ. નેક્સ્ટ અંડર ધ ઇન્ટરમીડિયેટ ઓબ્જેક્ટિવ ઇઝ અબાઉટ મશીનરી ઇક્વિપમેન્ટ્સ. બરાબર. તો કોઈ પણ યુનિટ કાંઈ પણ પ્રોડ્યુસ કરતું હોય તો એ મશીનરીના યુઝ વગર અથવા તો કોઈ પણ ઇક્વિપમેન્ટ્સના યુઝ વગર ઇટ ઇઝ નોટ ઇઝી. તો એક્વાયરિંગ ધ મટીરિયલ, મશીન્સ એન્ડ ઇક્વિપમેન્ટ્સ એન્ડ યુઝિંગ ઇટ, આ બંને વસ્તુનો જે ઉલ્લેખ છે અથવા તો જે ધ્યાન રાખવાનું છે, દેટ કમ્સ અપ હિયર અંડર ધ મશીનરી એન્ડ ઇક્વિપમેન્ટ્સ. દેટ ઇઝ એક્વાયરિંગ એન્ડ યુટિલાઇઝિંગ ધ મશીન્સ એન્ડ ઇક્વિપમેન્ટ્સ ફોર પ્રોડક્શન ઓફ ધ બેસ્ટ આઇટમ્સ. તો પેલું મટીરિયલ, બીજું મશીનરી એન્ડ ઇક્વિપમેન્ટ્સ. થર્ડ comes up is manpower. So manpower means you have to select the correct manpower so that they are the best people to take up the work. You have to make the placement, you have to give them the training, compensation જે પણ આપવાનું, જે રિવોર્ડ્સ આપવાના હોય, વેજીસ આપવાના હોય, એ રીતે એનું તૈયાર કરવું, નક્કી કરવું, એ બધું જોવાનું કામ છે. That comes up under these area, that is said to be manpower, right. This objective is measured in the form of employees turnover, safety measures, industrial relationship, કેવું એબ્સન્ટિઝમ રહે છે વગેરે વગેરેનું ધ્યાન જે રાખવાનું છે. That comes up under this area, that is known as manpower as the third objective. Then comes up is considered to be the manufacturing services. બરાબર. તો proper objective should be set for the provision of providing the special services like power, water supply, material handling. આ બધું શું છે? મેન્યુફેક્ચરિંગ કરવું છે તો તમારે પાવર આપવો પડે, વોટર સપ્લાય દેવી પડે, મટીરિયલ હેન્ડલિંગના ઇક્વિપમેન્ટ્સ વગેરે વગેરે રાખવા પડે, સો દેટ તમને એડિક્વેટ અમાઉન્ટ ઓફ સર્વિસીસ પ્રોવાઈડ કરેલી હોય, પૂરતા પ્રમાણમાં આ બધી સર્વિસીસ મળતી હોય તો તમે બેસ્ટ ઇનપુટ્સનો ઉપયોગ કરી શકો છો, મેન, મશીન્સ અને મટીરિયલ્સનો, રાઈટ. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ પ્રોવાઈડ ધીઝ મેન્યુફેક્ચરિંગ ઓર પ્રોવાઈડ ફોર ધીઝ manufacturing services also, right. So what we have tried to come up here is that the objectives can be, production na objectives છે એને તમે વાઇડલી બે માથામાં અથવા તો બે હેડ્સ નીચે તમે ભણી શકો છો. One is considered to be the ultimate objective and the other one is considered to be the intermediate objective. Ultimate objective માં શું આવશે? તો manufacturing schedule, manufacturing cost અને product quality, whereas intermediate objectives માં આવશે material, machinery and equipments, manpower અને manufacturing services. બરાબર. So here we are also ending up with the
ઓબ્જેક્ટિવ્સ ઓફ પ્રોડક્શન મેનેજમેન્ટ. હવે જે આપણે જોઈએ છે એ ફંક્શન્સ છે. આપણે જોઈ લીધું કયા ધ્યેયથી કોઈ પણ પ્રોડક્શન ઓપરેશન્સ અથવા તો પ્રોડક્શન મેનેજમેન્ટ થાય છે, એનું અલ્ટિમેટ ધ્યેય શું છે, ઓબ્જેક્ટિવ્સ શું છે, રાઈટ. હિયર વી આર ગોઈંગ ટુ ચેક ફ્યુ ઓફ ધ ફંક્શન્સ ઓફ વોટ, ફંક્શન્સ ઓફ પ્રોડક્શન મેનેજમેન્ટ. તો પ્રોડક્શન પ્લાનિંગ છે એ એનું મોટામાં મોટું ફંક્શન છે. પ્લાનિંગ કરવું એટલે શું કરીએ છીએ, તો કે પ્લાનિંગ મશીનરી, HR, મની એટસેટ્રા દેટ ઇઝ ટુ બી યુઝડ, દે હેવ ટુ બી પ્રી-ડિટરમાઇન્ડ. પ્લાનિંગમાં આપણે શું કરતા હતા, right, we used to forecast, and then when we used to forecast we used to see કે આપણે where we are and where we want to go, આપણી પાસે શું છે ને આપણે ક્યાં સુધી કઈ રીતે વસ્તુને વાપરવી જોઈએ એને પહેલેથી ડિસાઇડ કરી રાખીએ, એને પ્લાનિંગ કહેવાય. અને સ્પેશિયલી પ્રોડક્શન રિલેટેડ જે આપણે પ્લાનિંગ કરીએ છીએ, ઉત્પાદન કેવી રીતે થશે, મટીરિયલ્સ, HR, મશીનરી, મેનપાવર, આ બધી વસ્તુનો કેવી રીતે ઉપયોગ કરશું પહેલેથી નક્કી કરી રાખવું, આયોજન કરી રાખવું, એને પ્રોડક્શન પ્લાનિંગ કહેવાય. તો આ એક મોટામાં મોટું ફંક્શન છે પ્રોડક્શન મેનેજમેન્ટનું. ધ નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ ફંક્શન કમ્સ અપ ઇઝ પ્રોડક્શન કંટ્રોલ. તો પ્રોડક્શન કંટ્રોલ કેવું ફંક્શન છે, તો કે જેની અંદર પ્રોડક્શન કઈ રીતે થશે, કયા મેથડથી પ્રોડક્શન થશે, વોટ હેઝ ટુ બી ધ સ્ટાન્ડર્ડ દેટ હેઝ ટુ બી ડિસાઇડેડ, આ રીતે બનાવવાનું છે ને એ જ રીતે બનવું જોઈએ અને એ પ્રમાણે એનું ફોલોઅપ લેવું, એ જે એરિયા છે દેટ ઇઝ સેડ ટુ બી પ્રોડક્શન કંટ્રોલ. દેન કમ્સ અપ ઇઝ પ્લાન્ટ લેઆઉટ. કઈ રીતે તમારે પ્રોડક્શન કરવું છે તો નેચરલી મશીનરીઝની જરૂર પડશે, ઇક્વિપમેન્ટની જરૂર પડશે, એવરીથિંગ ઇઝ રિક્વાયર્ડ, એન્ડ વેન વી મેક ધી અરેન્જમેન્ટ ફોર ધીઝ મશીનરી ઇટ ઇઝ નોન એઝ લેઆઉટ. એનું એક પ્રોપર અરેન્જમેન્ટ હોય. રેન્ડમલી કે હેફેઝાર્ડલી તમે એને પ્લેસ નથી કરી શકતા. ઇન્સ્ટેડ યુ હેવ ટુ અરેન્જ ઇટ પ્રોપરલી સો દેટ બધી જ મશીનરીનો ઉપયોગ બરાબર થાય, ટાઈમ વેસ્ટ ન થાય, રો મટીરિયલ્સ બગડે નહીં, વગેરે વગેરેનું ધ્યાન રાખવાનો જે એરિયા છે, અરેન્જમેન્ટ છે, એને પ્લાન્ટ લેઆઉટ કહેવાય. તો આ પણ એક ફંક્શન છે, આ પણ એક એક્ટિવિટી છે પ્રોડક્શન મેનેજમેન્ટની. દેન કમ્સ અપ ફેક્ટરી બિલ્ડિંગ. તો ધીસ મીન્સ ધ અવેલેબિલિટી ઓફ ધ ફેક્ટરી. દેટ મીન્સ જે જગ્યાએ પ્રોડક્શન કરવું છે ત્યાં પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કેવી રીતે લેવો, વેધર ધ બિલ્ડિંગ ઇઝ ટુ બી ઓન્ડ ઓર ઇટ ઇઝ ટુ બી લીઝડ, આપણે રેન્ટ ઉપર લેવું કે આપણે પોતાનું હોવું, આ બધું જે નિર્ણય છે અથવા આ બધા એરિયાઝ છે દેટ આર ઇન્ક્લુડેડ હિયર ઇન ધ ફેક્ટરી બિલ્ડિંગ, રાઈટ. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ફિઝિકલ એન્વાયરમેન્ટ. તો ફિઝિકલ એન્વાયરમેન્ટ જ્યાં પ્રોડક્શન થવાનું છે એ કઈ પ્રકારનું હોય, ત્યાં ઇનફ લાઇટિંગ છે કે નહીં, ફ્રેશ એરનું સર્ક્યુલેશન છે કે નહીં, હ્યુમિડિટી લેવલ કેવું છે, નોઇઝનું લેવલ કેવું છે, ઇઝ ઇટ હાર્મફુલ ઓર નોટ, ઇફ ઇટ ઇઝ હાર્મફુલ દેન દેટ શુડ બી ચેકડ, વગેરે વગેરેનું ધ્યાન રાખવું. દેટ ઇઝ કન્સિડર્ડ ટુ બી ફિઝિકલ એન્વાયરમેન્ટ. નેક્સ્ટ ફંક્શન દેટ કમ્સ અપ ઇઝ નોન એઝ મેથડ સ્ટડી. તો કઈ મેથડથી પ્રોડક્શન કરવાનું છે, કઈ રીતે તમારે રિપીટેટિવ ફંક્શન્સ છે તો કઈ રીતે ગોઠવવાના છે, વન ટાઈમ ફંક્શન છે તો કેવી રીતે ગોઠવવાનું છે, ટાઈમ સાથે એને કેવી રીતે મેચઅપ કરવાનું છે, વગેરે વગેરે જોવાનું કામ છે. દેટ કમ્સ અપ અંડર મેથડ સ્ટડી એન્ડ ટાઈમ સ્ટડી, રાઈટ. ઇન્વેન્ટરી કંટ્રોલ. તો રો મટીરિયલ્સ કેટલું જોશે, વર્ક ઇન પ્રોગ્રેસમાં કેટલું છે, ફિનિશ પ્રોડક્ટ્સ કેટલું તૈયાર થઈને આવશે, સપ્લાયર્સ કોણ છે, કેવી રીતે પ્રોડ્યુસ કરશે, કેવી રીતે સપ્લાય કરશે, વગેરે વગેરે. દેટ ઇઝ ઇન્ક્લુડેડ હિયર ઇન અંડર ધ ઇન્વેન્ટરી કંટ્રોલ. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ક્વોલિટી. ક્વોલિટી ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, કારણ કે કઈ ગુણવત્તાની તમે રો મટીરિયલ વાપરો છો અને કઈ ગુણવત્તાનું રો મટીરિયલ તમારે પ્રોડ્યુસ કરીને દેવાનું છે એ પણ ધ્યાન રાખવું બહુ જરૂરી છે. એટલે માટે એ પ્રોડક્શનનો મેઇન એરિયા અથવા ફંક્શન્સ બની રહે છે. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ પ્રોડક્ટ ડેવલપમેન્ટ. તો ઘણી વખત જે પ્રોડક્ટ એક્ઝિસ્ટિંગ હોય એ પ્રોડક્ટ સિવાયનું પણ નવું પ્રોડક્ટ લોન્ચ કરવાની ઘણી બધી કંપનીઝ ઇનોવેટિવ આઈડિયાઝ સાથે આવતી હોય. તો એ ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટ કેવી રીતે લેશું, એનો આખો પ્રોસેસ છે, એને કેવી રીતે કમર્શિયલાઇઝ કરવું, કેવી રીતે પ્રોડ્યુસ કરીને માર્કેટમાં મૂકવું, એ પણ એરિયા છે, એ પણ ફંક્શન છે પ્રોડક્શન મેનેજમેન્ટનું. સો ધીઝ આર કન્સિડર્ડ ટુ બી ધ 9 functions of production management. I repeat: production planning, production control, plant layout, factory building, physical environment, method study, inventory control, quality, product development, etc. Right? So these can be considered as the functions of production management. Right? We are going to the next area.
objectives we have already checked out. Now what we are going to do is we are going to check out with the scope of production management. બરાબર, અત્યાર સુધી આપણે શું જોયું છે તો કે ઓબ્જેક્ટિવ્સ અને ફંક્શન્સ જોયા, અને નાવ વી આર ચેકિંગ આઉટ વિથ ધ સ્કોપ ઓફ પ્રોડક્શન ઓફ એન્ડ ઓપરેશન મેનેજમેન્ટ. સ્કોપ એટલે કયા કયા એરિયાઝની અંદર આ પ્રોડક્શન મેનેજમેન્ટ છે લાગુ પડે છે. સો ઇટ ઇઝ કન્સર્ન વિથ ધ કન્વર્ઝન ઓફ ઇનપુટ્સ ઇન્ટુ આઉટપુટ યુઝિંગ ધ ફિઝિકલ રિસોર્સિસ. પ્રોડક્શન શું છે તો કે એક એવી એક્ટિવિટી છે જેની અંદર આપણે પહેલાં જ જોયું છે કે રો મટીરિયલ કન્વર્ટ થાય છે કયા ઇનપુટ્સમાંથી કેમાં કન્વર્ટ થાય છે, આઉટપુટ્સમાં. શું વાપરીને તો કે યુઝિંગ ફિઝિકલ રિસોર્સિસ સો એઝ ટુ પ્રોવાઈડ ધ બેસ્ટ પ્રોડક્ટ ટુ ધ કસ્ટમર્સ એન્ડ even the organizational objectives are met like effectiveness, efficiency, adaptability, etc. So it distinguishes itself from the other function. બીજા બધા પર્સનલ, માર્કેટિંગ, ફિનાન્સ ફંક્શન કરતાં પ્રોડક્શન મેનેજમેન્ટ ફંક્શન છે એ એકદમ ઓલ ટુગેધર જુદું છે, કારણ કે ઇટ્સ અ પ્રાઇમરી એક્ટિવિટી ઓફ કન્વર્ટિંગ બાય યુઝિંગ ધ ફિઝિકલ રિસોર્સિસ. એન્ડ બાકી બધી જ એક્ટિવિટીઝ મેં ગઈકાલે પણ અથવા તો લાસ્ટ લેક્ચરમાં પણ તમને કીધેલું હતું કે બાકી બધી જ એક્ટિવિટી પ્રોડક્શન છે તો માર્કેટિંગ કરવું પડે, તો ફિનાન્સ રેઝ થાય, અને તો આપણે લોકો જોઈએ છે એ બધી વસ્તુને સાચવવા માટે અથવા તો પ્રોડ્યુસ કરવા માટે. એટલે પર્સનલ કયો કે HR કયો, માર્કેટિંગ કયો કે ફિનાન્સ કયો, એ બધા જ એરિયા એની અરાઉન્ડ રિવોલ્વ થાય છે. સો પ્રોડક્શન કેન બી કન્સિડર્ડ એઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ પ્રાઇમ ફંક્શન. Here we are going to check out few of the functions of production management. તો પ્રોડક્શન મેનેજમેન્ટ કયા એરિયાઝમાં, ક્યાં સ્કોપ કયો કે ફંક્શન્સ એના એરિયાઝ કયો, એ બધું એક જ કહેવાય. તો ક્યાં ક્યાં એ લાગુ પડે છે તો ફર્સ્ટ લોકેશન, ક્યાં આ ફેક્ટરીને લઈ જાવી. નેક્સ્ટ પ્લાન્ટ લેઆઉટ એન્ડ મટીરિયલ હેન્ડલિંગ, મેં હમણાં જ વાત કરી એ. કેવી રીતે ઇન્ટરનલ ડિઝાઇનિંગ કરવું, કઈ રીતના ઇક્વિપમેન્ટ વાપરવા મટીરિયલ હેન્ડલિંગ માટે. મટીરિયલ હેન્ડલિંગ ઇઝ નથિંગ બટ ધ મૂવમેન્ટ ઓફ મટીરિયલ્સ ફ્રોમ વન પ્રોસેસ ટુ ધી અનધર વન. તો દરેક વખતે આપણે એને મેન્યુઅલી ન લઈ જઈ શકીએ. ઘણી વખત ટ્રોલીની જરૂર પડે, ઘણી વખત આપણને કોઈ કન્વેયર બેલ્ટ્સની જરૂર પડે, કોઈ બીજા ઇક્વિપમેન્ટની જરૂર પડે, તો એને મટીરિયલ હેન્ડલિંગ કહેવાય. એ જે એક્ટિવિટી છે એને મટીરિયલ હેન્ડલિંગ કહેવાય, અને જે સાધનોનો ઉપયોગ કરીએ છીએ એને મટીરિયલ હેન્ડલિંગ ઇક્વિપમેન્ટ્સ કહેવાય. પ્રોડક્ટ ડિઝાઇન કઈ પ્રકારની હશે, પ્રોસેસ કઈ રીતે ડિઝાઇન કરવાનો છે, પ્રોડક્શન કેવી રીતે થશે, એનું પ્લાનિંગ કેવી રીતે થશે, અને એને કંટ્રોલ કેવી રીતે કરવામાં આવશે, ગુણવત્તા ક્વોલિટી કંટ્રોલ કેવી રીતે થશે, મટીરિયલ્સને કેવી રીતે મેનેજ કરવામાં આવશે, કેવી રીતે આખા પ્લાન્ટને મેન્ટેન કરવામાં આવશે, વગેરે વગેરે જે છે એરિયા દેટ કેન બી કન્સિડર્ડ એઝ અ પાર્ટ ઓફ ધ સ્કોપ ઓફ ધી પ્રોડક્શન એન્ડ ઓપરેશન્સ મેનેજમેન્ટ. રાઈટ, હિયર સી એઝ યુ કેન સી ઇટ, અહીંયા તમને આપેલું છે કે પ્રોડક્શન એન્ડ ઓપરેશન્સ મેનેજમેન્ટ બંનેનો સમાવેશ કરી લીધો હોય તો ઓલ ધીઝ એક્ટિવિટીઝ આર કન્સિડર્ડ ટુ બી, આ એક્ટિવિટીઝ કયો કે એરિયાઝ કયો, આ બધા એરિયાઝ છે કે જ્યાં પ્રોડક્શન મેનેજમેન્ટ પરફોર્મ કરે છે. સો સ્કોપ એન્ડ એરિયાઝ ઓફ પ્રોડક્શન મેનેજમેન્ટ આર વન એન્ડ ધ સેમ એઝ યુ કેન સી ઇટ હિયર ઇન ધ chart, right? So here we are coming to an end of production, scope of production and operations management. હવે we are going to see very basic thing here કે goods અને સર્વિસીસમાં શું ડિફરન્સ છે. ડિફરન્સ બિટવીન ગુડ્સ એન્ડ સર્વિસીસ. ગુડ્સ એટલે કોઈ પણ આઉટપુટ, કોઈ પણ પ્રોડક્ટ, બરાબર, કોઈ પણ આઇટમ જે ટેન્જિબલ છે, જોઈ શકાય છે, અડી શકાય છે, એક્સચેન્જ કરી શકાય છે, વાપરી શકાય છે. જ્યારે સર્વિસીસનો પહેલું પોઈન્ટ શું છે, ઇનટેન્જિબિલિટી. ઇટ કેન નોટ બી ટચ્ડ, ઇટ કેન નોટ બી કેરીડ, બટ ઇટ ઇઝ અ બંડલ ઓફ બેનિફિટ્સ. પણ એ શું છે તો કે બેનિફિટ્સ આપતી સેવાઓ છે. મેં ગઈકાલે પણ વાત કરેલી હતી કે હોસ્પિટલ્સ છે, બેન્કિંગ સેક્ટર છે, કે ઇન્સ્યોરન્સ છે, રાઈટ, એડ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે, એ બધા સર્વિસ સેક્ટર કહેવાય, કારણ કે ત્યાં એ જે આપે છે એ ઇનટેન્જિબલ વસ્તુઓ આપે છે, વસ્તુઓ ન કહી શકાય, સર્વિસીસ આપે છે, રાઈટ, જે જોઈ નથી શકાતી, અડી નથી શકાતી, પણ એટ ધ સેમ ટાઈમ એક્સચેન્જ ઇઝ પોસિબલ. ગુડ્સ સિમિલર હોઈ શકે. ગુડ્સ છે એ એક સરખા, તમે પેન્સિલ્સ નટરાજની કે કોઈ પણ બ્રાન્ડની પેન્સિલ લ્યો તો એક સરખી, એક જ કલરની, એક જ ડિઝાઇનની સિમિલર પ્રોડક્ટ્સ હોઈ શકે. પણ સર્વિસીસ કેવી છે, યુનિક ઇન નેચર છે. સપોઝ ઇફ યુ આર ગોઈંગ ફોર એની ટ્રીટમેન્ટ, તો તમારી ટ્રીટમેન્ટ અને તમારી સાથે જે પેશન્ટ હોય એની ટ્રીટમેન્ટ બેયની સેમ ન હોઈ શકે, કારણ કે બેયના પ્રોબ્લેમ્સ અલગ છે. સો ઇન દેટ કેસ ઇટ ઇઝ યુનિક ઇન નેચર, બરાબર. અહીંયા ગુડ્સ છે એ સ્ટાન્ડર્ડાઇઝડ હોઈ શકે. એક સરખું બલ્કમાં ખૂબ બધી વસ્તુઓ માસ પ્રોડક્શન થતું હોય તો સ્ટાન્ડર્ડાઇઝડ, એટલે એક સરખા આઇટમ્સ તૈયાર થઈ શકે. પણ સર્વિસીસ હંમેશા કસ્ટમાઇઝડ હોય.
ઇટ કાન્ટ બી સ્ટાન્ડર્ડાઇઝ. કસ્ટમાઇઝ એટલે કસ્ટમરની જે પ્રમાણેની રિક્વાયરમેન્ટ છે એ જ પ્રમાણેની સર્વિસીસ પ્રોવાઈડ કરવામાં આવે છે. સપોઝિંગલી ઇફ યુ ગો ટુ બેંક્સ, રાઈટ, તો બેંક્સમાં હંમેશા વિડ્રોવલ માટે જવાય એવું નથી હોતું. તો તમે ઇવન ડિપોઝિટ કરવા ગયા હોય તો વિડ્રોવલ સર્વિસીસ પ્રોવાઈડ થાય એવું શક્ય નથી. સો ઇટ ઇઝ ઓન અ કસ્ટમાઇઝ બેઝ. કસ્ટમરની કઈ પ્રમાણેની રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે પ્રોવાઈડ કરવામાં આવે છે. અગેન ફોર્થ પોઈન્ટ ઓફ ડિફરન્સ ઇઝ ઇટ કેન બી ક્રિએટેડ એન્ડ રીસોલ્ડ. એ તમે જે ગુડ્સ તૈયાર કરો છો એ બનાવી શકાય છે અને પછી એને રીસેલિંગ પણ થઈ શકે છે. જ્યારે સર્વિસીસનું રીસેલિંગ શક્ય નથી. ઇટ કેન નોટ બી ક્રિએટેડ એઝ ઇટ ઇઝ કન્ઝ્યુમ્ડ. જેવું એ બને, જેવી સર્વિસીસ તૈયાર થાય એ સામે કન્ઝ્યુમ થઈ જાય છે સાયમલ્ટેનિયસલી એટ ધ સેમ ટાઈમ, એન્ડ ઇટ કેન નોટ બી સ્ટોર્ડ. બરાબર, એટલા માટે એ સ્ટોર નથી થઈ શકતી અને રીસેલ નથી થઈ શકતી. જ્યારે એક બેન્કિંગ સર્વિસીસ હોય, તમે લ્યો એ પાછી તમે કોઈ બહાર નીકળીને બીજાને રીસેલ કરો એવું શક્ય થતું નથી, રાઈટ. સો ઇટ કેન નોટ, અને અગેન ધ ફિફ્થ પોઈન્ટ ઓફ ડિફરન્સીસ, ઇટ કેન બી stored and preserved. Goods છે તો it can be stored and preserved, but here the services cannot be stored. ક્યારે સાંભળ્યું કે સર્વિસીસ તમે લઈ આવ્યા હોય ઇન્સ્યોરન્સની કે બેન્કિંગની કે હોટેલ્સની કે થિયેટર્સની, તમે સર્વિસીસ લઈ આવો છો અને પછી તમે મૂકી દો એને તિજોરીમાં, પછી તમારે જ્યારે જોઈએ ત્યારે તમે ટ્રીટમેન્ટ છે ફરીથી વાપરો, તો એવું શક્ય થતું નથી, રાઈટ. ઇટ કેન નોટ બી સ્ટોર્ડ or transported. Then the next point of difference comes up is that the goods are easy to measure. તમે ગુડ્સ છે એને તમે માપી શકો છો, ગણી શકો છો, અને કારણ કે સર્વિસીસ ક્વોન્ટિફાયેબલ નથી, તમે એને ગણી નથી શકતા, એને ક્વોલિટીના આધારે જ એને માપવી પડે છે, એન્ડ દેટ ઇઝ વાય ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ મેજર. પછી ગુડ્સમાં તો ઇઝી ટુ ઓટોમેટ. તમે ગુડ્સ છે એને તમે ઇઝીલી ઓટોમેટિક રીતે વાપરી શકો છો અથવા તો બનાવી શકો છો, પણ તમે સર્વિસીસ ક્યારે ઓટોમેટ કરી શકતા નથી. એક્સેપ્ટ એટીએમ મશીન હોય તો હા, એમાં એટીએમ મશીન એવી વસ્તુ છે કે જે ઓટોમેટિક સર્વિસીસ આપણને પ્રોવાઈડ કરે છે. અધર દેન દેટ, તમે કોઈ ટ્રીટમેન્ટ માટે જતા હો તો ડોક્ટર્સ આર મસ્ટ, રાઈટ. ઇટ કેન નોટ બી ઓટોમેટેડ કમ્પ્લીટલી. Then comes up is site selection is important as it affects the cost. તમે કોઈ પ્રોડક્શન યુનિટ અથવા ગુડ્સ બનાવો છો તો તમારી પાસે એક સાઇટ, એક જગ્યા હોવી જરૂરી છે, તો જ તમે બરાબર રીતે તમે એને બનાવી તૈયાર કરી શકો છો અને તમે એ કોસ્ટ ઇફેક્ટિવલી બનાવી શકો છો. જ્યારે સર્વિસીસ માટે કોઈ એવી સ્પેસિફિક સાઇટ છે એટલી ઇમ્પોર્ટન્ટ નથી. ઇટ ઇઝ રિક્વાયર્ડ ફોર ધ કસ્ટમર, રાઈટ. અહીંયા તમારે સાઇટ ક્યાં સર્વિસીસ તૈયાર થાય છે એ બહુ અગત્યનું નથી, પણ કસ્ટમર્સ હોવા જોઈએ, કસ્ટમરનો કોન્ટેક્ટ હોવો જોઈએ, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નાઇન્થ ઇઝ રેવન્યુઝ જનરેટેડ ફ્રોમ ધ ટેન્જિબલ પ્રોડક્ટ્સ. નેચરલી ગુડ્સ વેચો છો ને તમે એના આધારે પૈસા ઊભા કરો છો, જ્યારે સર્વિસીસની અંદર રેવન્યુઝ ઇઝ જનરેટેડ ફ્રોમ ધી ઇનટેન્જિબલ પ્રોડક્ટ. ઇનટેન્જિબલ એટલે તમે જોઈ નથી શકતા, આપણે એને અડી નથી શકતા, છતાં આપણે એને વાપરીએ છીએ, રાઈટ. હિયર અગેન ધ ડિફરન્સ બિટવીન ધ સર્વિસીસ એન્ડ ઓપરેશન્સ હેવ બીન ગિવન. જે વાત આપણે આગળ કરી છે ગુડ્સ અને સર્વિસીસમાં, એ જ વાત અહીંયા ઇટ હેઝ બીન પુટ અપ કે મેન્યુફેક્ચરિંગ છે એ જનરલી શબ્દ આપણે ગુડ્સ માટે વાપરીએ છીએ, સર્વિસીસ છે ઇન્ટેન્જિબલ વસ્તુ માટે આપણે જનરલી એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ કન્વર્ટ્સ, એની શું ખાસિયત છે તો કે એવું એક્ટિવિટી છે જેની અંદર આપણે મટીરિયલ્સ, લેબર્સ એટસેટ્રાનો ઉપયોગ કરીને ટેન્જિબલ આઉટપુટ, જોઈ શકાય, અડી શકાય એવું આઉટપુટ તૈયાર કરીએ છીએ. સર્વિસ ઓપરેશન્સની અંદર શું થાય છે એની સામે, તો સર્વિસીસ ઓપરેશન્સ ઓલ્સો ટ્રાન્સફોર્મ્સ ઇનપુટ્સ ઇન્ટુ આઉટપુટ, બટ આઉટપુટ્સ આર ઇનટેન્જિબલ. પણ જે આઉટપુટ તૈયાર થાય છે એ ઇનટેન્જિબલ છે, આપણે જોઈ શકતા નથી, બરાબર. મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ ફોલો ધ સેપરેશન બિટવીન પ્રોડક્શન એન્ડ કન્ઝમ્પશન. તમે પ્રોડ્યુસ સપોઝ માર્ચ મહિનામાં કરો છો ને કન્ઝ્યુમ એને મે મહિનામાં કરી શકો, પણ સર્વિસીસ ઇઝ સાયમલ્ટેનિયસ પ્રોસેસ, એટલે પ્રોડક્શન અને કન્ઝમ્પશન સાયમલ્ટેનિયસ છે. જે સમયે સર્વિસીસ ઊભી થાય એ જ સમયે સામે એ વપરાઈ જતી હોય અથવા તો કન્ઝ્યુમ થઈ જતી હોય, એમાં તમે ઇટ ઇઝ વર્કિંગ એટ ધ સેમ ટાઈમ, તમે એને સ્ટોર કરી શકતા નથી. પ્રોડક્ટિવિટી જે મેન્યુફેક્ચરિંગમાં છે દેટ કેન બી મેઝર્ડ એન્ડ ઇટ ઇઝ
ઇઝી ટુ મેઝર, જ્યારે પ્રોડક્ટિવિટી સર્વિસીસમાં ઇઝીલી મેઝર નથી, કારણ કે આઉટપુટ છે એ ઇનટેન્જિબલ છે, જોઈ નથી શકાતું, અડી નથી શકાતું, એટલે એનું પરફોર્મન્સ જ છે એ જ એનો ક્રાઇટેરિયા છે. એટલે પ્રોડક્ટિવિટી અહીંયા માપવી, ઉત્પાદન ક્ષમતા માપવી એની અઘરી થઈ જાય છે. હિયર ધ એક્સપેન્સીસ રિક્વાયર્ડ ફોર મટીરિયલ હેન્ડલિંગ ઇઝ મોર ઇન મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ. તમારે એક આખું સેટઅપ ઊભું કરવું પડે, ફેક્ટરી ઊભી કરવી પડે, ઇક્વિપમેન્ટ્સ જોઈએ, મશીનરીઝ જોઈએ, વગેરે વગેરે એવા એક્સપેન્સીસ ઊભા થતા હોય છે. જ્યારે એક્સપેન્સીસ રિક્વાયર્ડ ફોર મટીરિયલ હેન્ડલિંગ આર લેસ એઝ કમ્પેર્ડ ટુ મેન્યુફેક્ચરિંગ. અહીંયા મટીરિયલ હેન્ડલિંગ ખૂબ બધું વધારે પડતું હોય છે અને એમાં એના એક્સપેન્ડિચર વધારે હોય છે, જ્યારે સર્વિસીસમાં એક્સપેન્ડિચર ઓછો જાણી શકાય છે. કસ્ટમર્સ હેવ લેસ કોન્ટેક્ટ વિથ ધ પીપલ ઇન મેન્યુફેક્ચરિંગ. તમારે આપણે કોને મેન્યુફેક્ચર કર્યું એના કરતાં આપણને પ્રોડક્ટમાં વધારે રસ હોય છે, જ્યારે કસ્ટમર્સ હેવ મોર કોન્ટેક્ટ વિથ ધ પર્સન્સ હુ પ્રોવાઈડ ધ સર્વિસીસ. અને સર્વિસીસમાં કસ્ટમર સીધા કોન્ટેક્ટમાં આવે છે સર્વિસ પ્રોવાઈડરના, એટલે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. Then comes up is say quality. તો quality standards are relatively સિમ્પલ એન્ડ ઇઝી, કે આટલી સાઇઝનું, આ કલરનું, આ ફોર્મેટનું, આ થર્મોનું કોઈ પણ વસ્તુ છે એ તૈયાર થવી જોઈએ. જ્યારે ક્વોલિટી સ્ટાન્ડર્ડ્સ આર ડિફિકલ્ટ ટુ એસ્ટાબ્લિશ એઝ ફાર એઝ સર્વિસીસ આર કન્સર્ન, બિકોઝ દે આર ડિફરન્ટ ઇન નેચર એન્ડ દે આર મોર ઓવર ઇન્ટેન્જિબલ. એટલે એના માટે ક્વોલિટી સ્ટાન્ડર્ડ સેટ કરવા એ થોડા કમ્પેર્ડ ટુ ગુડ્સ દે આર ડિફિકલ્ટ, right? Again, more points of differences have been given here, that manufacturing operations, as you can see it, depend on the maintenance and repair work, right? તમારું જે આપણે ઇક્વિપમેન્ટ્સ મશીન્સ વાપરીએ છીએ એને ટાઈમ ટુ ટાઈમ મેન્ટેનન્સ જોઈએ છે, જ્યારે સર્વિસીસમાં મેન્ટેનન્સની ખાસ જરૂર પડતી નથી, કારણ કે રિપેર વર્ક જેવું ત્યાં આવતું નથી, રાઈટ? હિયર મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ આર ફ્લેક્સિબલ ઇન સિલેક્ટિંગ ધ વર્ક મેથડ. તમારે વર્ક મેથડ સિલેક્ટ કરવી છે, નક્કી વાત કરી લીધું, સ્કેડ્યુલિંગ કરી લીધું, તો એ પ્રમાણે કામ થાય છે. પણ સર્વિસ ઓપરેશન્સ કેન નોટ પ્રોડ્યુસ આઉટપુટ્સ દેટ કેન બી સ્ટોર્ડ. એટલે તમે હિયર ધ સર્વિસીસ ઓપરેશન્સ આર inflexible because services differ from customers to customers. એક કસ્ટમરની સર્વિસીસ છે એ જ બીજા કસ્ટમરને મળશે એવું નથી થઈ શકતું, એટલે સિલેક્શન ઓફ કોમન મેથડ ઇઝ નોટ possible. Coming to the next, storing. Manufacturing operations can accumulate or decrease inventory of finished goods, right? Storing છે એ તમે આમાં મટીરિયલ્સનું કરવું પડે છે, જ્યારે સર્વિસીસમાં સ્ટોરેજ કરવાનો પ્રશ્ન જ ઊભો થતો નથી, કારણ કે ઇટ કાન્ટ બી સ્ટોર્ડ, રાઈટ? હિયર amount of investment as far as manufacturing operations are concerned is higher. Here the high amounts are not required. તમારે ખાલી લેબર ઇન્ટેન્સિવ છે, માણસોને તમે વેજીસ આપો ને અમુક બેઝિક રિક્વાયરમેન્ટ રાખો તો યુ કેન ડીલ વિથ ધીસ. આ એટલું બધું ઇન્વેસ્ટમેન્ટ માટે આમાં પૈસાની બહુ એટલી જરૂર પડતી નથી એઝ કમ્પેર ટુ મેન્યુફેક્ચરિંગ. દેન કમ્સ અપ ઇઝ મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ આર સ્ટાન્ડર્ડાઇઝ એન્ડ લેસ કસ્ટમાઇઝ. નેચરલી અહીંયા સ્ટાન્ડર્ડાઇઝેશનનો ઉપયોગ થાય છે, એક સરખા માસ પ્રોડક્શન બનતું હોય એટલે એક ધારા આઇટમ્સ બની શકે. સર્વિસ ઓપરેશન્સ આર મોર કસ્ટમાઇઝડ, એ કસ્ટમર પ્રમાણે આપણે એને તૈયાર કરતા હોઈએ છીએ અને એમાં ચેન્જીસ લાવતા હોય છે, એટલે એક સરખી સર્વિસીસ તૈયાર થઈ શકતી નથી, રાઈટ? અહીંયા ક્વોલિટી એશ્યોરન્સ ઇઝ રિલેટિવલી ઇઝી, કારણ કે અને કંટ્રોલેબલ છે. કાંઈ પણ વેરિએશન એક ઇનપુટમાં કે કાંઈમાં પણ આવે છે તો આપણે તરત જ ડિટેક્ટ કરી શકીએ છીએ, એન્ડ લાઇકવાઇઝ ધ steps can be taken. પણ quality assurance in the services is challenging because there is high level of variation in the inputsમાં બહુ જ વેરિએશન આવતું હોય છે, સર્વિસીસ એ પ્રમાણે બદલતી રહેતી હોય છે. સો ધીસ અફેક્ટ્સ ધ સર્વિસ ક્વોલિટી એવરી નાવ એન્ડ ધેન. કોઈ તમે ક્યાંય જાઓ છો સર્વિસીસ લેવા માટે અને સામેની વ્યક્તિનો મૂડ સારો હોય અને એ તમને સર્વિસ પ્રોવાઈડ કરવાનું હોય, સપોઝ, રાઈટ? હી ઇઝ ગિવિંગ સપોઝ ઓલ કાઇન્ડ ઓફ ઇન્ફોર્મેશન અને એમનો મૂડ સારો છે, હી ઇઝ એફિશિયન્ટ ઇનફ, તો તમને સારામાં સારી સર્વિસીસ છે એનો તમને અનુભવ થાય. પણ ઘણી વખત વ્યક્તિ ટ્રેન ન હોય અથવા તો એના મૂડ સ્વિંગ્સ હોય, એને નથી પોતાને ખબર પડતી અથવા પોતાને ઈચ્છા નથી સર્વિસીસ પ્રોવાઈડ કરવાની અને છતાંય હી હેઝ ટુ ડૂ દેટ, તો તમને કદાચ એ અનુભવ બરાબર ન થાય. તો આ સર્વિસ રેન્ડરિંગ થતું હોય ત્યાં આવા વેરિએશન સર્વિસીસની ક્વોલિટીમાં આવા બહુ સ્વાભાવિક છે. Next is manufacturing operations usually are larger in size and naturally size છે બલ્કમાં બનતું હોય એટલે એકલ દોકલ વસ્તુઓ બનતી નથી, માસ પ્રોડક્શન થતું હોય
ઘણું બધું બલ્કમાં તૈયાર થતું હોય એટલે મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ આર યુઝ્યુઅલી લાર્જર ઇન સાઇઝ એઝ કમ્પેર ટુ સર્વિસીસ. જ્યારે સર્વિસીસની શું ખાસિયત છે, બિકોઝ ઓલ ધ કસ્ટમર્સ કમ ઇન ડિરેક્ટ કોન્ટેક્ટ વિથ ધ સર્વિસ પ્રોવાઈડર, એટલે ઇટ ઇઝ લિમિટેડ ઇન nature and it is smaller as compared to manufacturing operations. So here as we can see it, there are almost 13 such point of differences that tells us that how it is important to have the differentiation between manufacturing and service operations, right? The content, you can see it, is available in your text and the same content has been used here. એટલે આ જ વસ્તુને તમે તમારી બુકમાં પણ જોઈ શકશો, right? So the difference is given here, and here with this difference between the manufacturing and service operations, we are ending up with today's session. When we meet next, અહીંયા આપણે પ્રોડક્શન મેનેજમેન્ટનો જે એરિયા છે એ પૂરો કર્યો છે, જેની અંદર વોટ વી હેવ સીન ઇઝ પ્રોડક્શન મેનેજમેન્ટ શું છે, એનો સે ડેફિનિશન શું છે, ઓબ્જેક્ટિવ શું છે, એનો ફંક્શન્સ અને સ્કોપ શું છે, રાઈટ? હાઉ મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ આર ડિફરન્ટ ફ્રોમ ધી સર્વિસ ઓપરેશન્સ, એનો આપણે બેઝિક આઈડિયા આપણે આ સેશનની અંદર લીધેલો છે, રાઈટ? વેન વી મીટ next, we'll be starting with the operations management. Till we meet next, it's a goodbye from my side. Thank you. Take care.